આજથી લોકડાઉનના ત્રીજા તબક્કા શરૂ થઈ રહ્યા છે. આ તબક્કા દરમિયાન રાજ્યમાં લોકડાઉનનો અમલ કેવી રીતે કરવો તે માટે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન ને અધીન રહીને રાજ્ય સરકાર દ્વારા એક તર્કબદ્ધ નીતિ ઘડવામાં આવી છે. રાજ્યના જે ભાગોમાં સંક્રમણ વધુ છે તે વિસ્તારને રેડ ઝોનમાં સમાવીને ત્યાંથી સંક્રમણ બહાર ફેલાતું રોકવા ઉપર ધ્યાને કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે, જેથી રેડ ઝોનમાં આવતા વિસ્તારના લોકોએ હવે ચેતી જવું જોઈએ અને લોકડાઉનમાં સંપૂર્ણ સહયોગ આપવો જોઈએ. રેડ ઝોન વિસ્તારની અંદર પણ એ ભાગમાં કેસોની સંખ્યા સૌથી વધુ છે તેટલા ભાગમાં કન્ટેનમેન્ટ એરિયા બનાવીને તે વિસ્તારમાંથી લોકોને વિસ્તાર બહાર અવરજવર શક્ય તેટલી ઓછી થાય તે પ્રમાણે બંદોબસ્ત રાખવામાં આવેલ છે. રાજ્યમાં તમામ કન્ટેનમેન્ટ એરિયાના પ્રવેશ દ્વાર પર વિડીયોગ્રાફર અથવા સીસીટીવીના માધ્યમથી પણ સતત મોનિટરિંગ કરવાનો સૂચના આપવામાં આવેલ છે. ઉપરાંત આવા વિસ્તારમાં અવરજવર કરતા પ્રત્યેક વાહનને અને પ્રત્યેક વ્યક્તિને ચેક કરવામાં આવશે. રાજ્યના તમામ કન્ટેનમેન્ટ એરિયાની આસપાસ આવેલા વિસ્તારના લોકોએ પણ ખૂબ તકેદારી રાખવી જોઈએ અને લોકડાઉનનું સંપૂર્ણ પાલન થાય તે સુનિશ્ચિત કરવું જોઈએ. જો પૂરતી કાળજી રાખવામાં નહીં આવે અને સંક્રમણના કેસોની સંખ્યા વધશે તો નવા કન્ટેનમેન્ટ એરિયા બનાવવાની પરિસ્થિતિ ઊભી થઈ શકે. દાખલા તરીકે અમદાવાદ શહેરમાં મણિનગર વિસ્તારમાં પણ હવે નવો કન્ટેનમેન્ટ એરિયા બનાવવામાં આવેલ છે, જેથી રેડ ઝોનમાં આવતા વિસ્તારના લોકોએ હવે ચેતી જવું જોઈએ અને લોકડાઉનમાં સંપૂર્ણ સહયોગ આપવું જોઈએ. રેડ ઝોન સિવાયના વિસ્તારોને પણ હળવાશથી લેવામાં આવશે નહીં. આ વિસ્તારોમાં જે છૂટછાટ આપવામાં આવેલી છે તે સિવાયની કોઈ સેવાઓ કે દુકાનો ચાલુ જણાય આવશે તો ત્યાં તાત્કાલિક ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવશે. સરકારની ગાઈડલાઈન પ્રમાણે હજુ પણ રાજ્યમાં તમામ સ્થળોએ પાન મસાલાની દુકાનો, શાળા કોલેજો અને ધાર્મિક સ્થાનો બંધ રાખવામાં આવેલ છે, જેથી આવા તમામ સ્થળોએ પણ સતત પોલીસ દ્વારા ચેકિંગ પેટ્રોલિંગ કરવામાં આવશે. જો આવી કોઈ જગ્યા ખુલ્લી મળી આવે તો કેસ કરવામાં આવશે. ઓરેન્જ ઝોન અને ગ્રીન ઝોનમાં પણ સોશિયલ ડિસ્ટન્સ રાખવા જેવી જે શરતોને અધીન છૂટછાટ આપવામાં આવી રહ્યા છે તે શરતોનું ઉલ્લંઘન થતું ધ્યાને આવશે તો પણ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. દાખલા તરીકે ટેક્સીમાં માત્ર બે મુસાફરો પૂરતી જ છૂટ આપવામાં આવેલ છે, જેથી આવા શરતોને ભંગ ધ્યાને આવશે તો કાર્યવાહી થશે. આમ ઓરેન્જ અને ગ્રીન ઝોન વિસ્તારોના લોકોને ફરી અપીલ છે કે પૂરતી તકેદારી રાખે અને લોકડાઉનમાંથી આપવામાં આવેલ છૂટછાટનો દુરુપયોગ ના કરે, નહીં તો કાયદેસરની કાર્યવાહી થશે. લોકડાઉન દરમિયાન પોલીસ ઉપર થયેલ હુમલાના બનાવોમાં આરોપીઓ ઉપર પાસા લગાડવાની કાર્યવાહી કરવામાં આવે છે. ગઈકાલે આવા વધુ બે બનાવોમાં પાસા હેઠળ ધરપકડ કરવામાં આવેલ છે. રાજકોટ ગ્રામ્ય જિલ્લાના જસદન પોલીસ સ્ટેશનમાં તારીખ 29/4/2020 રોજ પોલીસ ઉપર હુમલાના એક બનાવમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનામાં સામેલ આરોપીઓએ ગઈકાલે પાસાની કાયદાના જોગવાઈ હેઠળ ધરપકડ કરી લાજપોર મધ્યસ્થ જેલ સુરત ખાતે મોકલી આપવામાં આવેલ છે. તેવી જ રીતે બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસ સ્ટેશનની હદમાં તારીખ 29/4/2020 રોજ એક આશાવર્કર મહિલા ઉપર અમુક લોકો દ્વારા હુમલા કરવા અંગેનો બનાવ બનેલ હતો. આ અંગે તાત્કાલિક આઈપીસી 307 જેવી ગંભીર કલમ હેઠળ ગુનો દાખલ કરી આ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી.
आ गुनामां सामेल सात आरोपीओनी गईकाले पासा हेठळ धरपकड करवामां आवेल छे। फरी वक्त जणावुं छूं के आवा तमाम बनावोने खूब ज गंभीरतापूर्वक लईने कार्यवाही करवामां आवशे। लॉकडाउन बाद बनेला प्रकारना बनावोमां आज सुधी कुल 23 गुनाओमां 54 आरोपीओ विरुद्ध पासा हेठळ कार्यवाही करवामां आवेल छे। डिटेन करवामां आवेल वाहनों पैकी गईकाले राज्यमां कुल 6,533 वाहनों मुक्त करवामां आवेल छे। हाल सुधीमां कुल 1,71,165 वाहनों मुक्त करवामां आवेल छे। सोसायटीना सीसीटीवी पुलिस द्वारा चेक करवामां आवे छे अने ते आधारे गईकाले राज्यमां कुल 33 गुनाओ दाखिल थयेल छे, जेमां 33 लोकोनी धरपकड़ करवामां आवेल छे। राज्यमां आज सुधीमां आवा कुल 526 गुनामां 800 लोगोनी अटकायत पण करवामां आवेल छे। लॉकडाउन चालू छे त्यां सुधी पुलिस द्वारा सतत ड्रोन सीसीटीवी અને એએનપીઆરના માધ્યમથી નજર રાખવામાં આવી રહ્યા છે અને જ્યાં લોકડાઉન ભંગના બનાવો ધ્યાન ઉપર આવે છે ત્યાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે। ગઈકાલે રાજ્યમાં ડ્રોનના ફૂટેજના મદદથી કુલ 86 ગુના દાખલ થયેલ છે। આજ સુધીમાં ડ્રોનના ફૂટેજના મદદથી કુલ 11,064 ગુના દાખલ કરવામાં આવેલ છે અને 20,965 લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે। સીસીટીવીના ફૂટેજના આધારે ગઈકાલે કુલ 118 ગુના દાખલ કરીને 133 લોકોની અટકાયત કરવામાં આવેલ છે। આજ સુધીમાં કુલ 2,482 ગુના સમગ્ર રાજ્યમાં નોંધાયા છે અને આજ સુધીમાં કુલ 3,576 લોકોની ધરપકડ પણ કરવામાં આવેલ છે। સોશિયલ મીડિયા મોનિટરિંગ આધારે ખોટી માહિતી અથવા અફવા અંગેના 21 ગુના દાખલ કરવામાં આવ્યા છે। આજ સુધીમાં આવા કુલ 644 ગુનામાં કુલ 1,327 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે। સોશિયલ મીડિયા ઉપર અફવાઓ ફેલાવતા ગઈકાલે 21 એકાઉન્ટ પોલીસ દ્વારા બંધ કરવામાં આવેલ છે, તેમજ અત્યાર સુધીમાં કુલ 596 એકાઉન્ટ પોલીસ દ્વારા બંધ કરવામાં આવેલ છે। ગઈકાલે એએનપીઆરના એનાલિસિસથી 69 ગુનાઓ અને આજ સુધીમાં કુલ 1,024 ગુનાઓ દાખલ થયેલ છે। વિડીયોગ્રાફર દ્વારા થયેલ શૂટિંગના આધારે ગઈકાલે કુલ 153 ગુનાઓ અને આજ સુધીમાં કુલ 2,262 ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે। પ્રહરી જેવા ખાસ વાહન જેના ઉપર કેમેરા લાગેલા છે તેની મદદથી ગઈકાલે 59 ગુનાઓ અને આજ સુધીમાં કુલ 760 ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે। ગઈકાલથી આજ સુધીના ગુનાઓની વિગત, જાહેરનામા ભંગના ગુનાની સંખ્યા 2,103, ક્વોરન્ટાઇન કરેલ વ્યક્તિઓ દ્વારા કાયદા ભંગની ગુનાઓની સંખ્યા 1,059, અન્ય ગુનાઓ 625, ગઈકાલના કુલ ગુના 3,787, આજ દિન સુધીના કુલ ગુના